हाय गाइस, वेलकम टू पेरेंटिंग की पॉजिटिव बातें। આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું શિયાળો આવે છે। શિયાળો ઠંડી ઠંડી હવા લઈને આવશે, હેલ્ધી ફૂડ લઈને આવશે। અત્યારે શાકભાજી એકદમ ફ્રેશ આવશે, પણ એની સાથે શિયાળો થોડીક સાઈડ ઇફેક્ટ પણ એની લઈને આવશે। એ સાઈડ ઇફેક્ટ જનરલી બાળકોને જલ્દી થતી હોય છે, કારણ કે બાળકોની જે ઇમ્યુનિટી સિસ્ટમ જે છે એ લો હોય, એના કારણે બાળકોને શરદી, કફ, ઉધરસ અથવા તાવ આવે છે। તો આ વિડીયોમાં આપણે વાત કરીશું બાળકોને કફ થાય, શરદી, ઉધરસ અથવા તો તાવ આવે તો એના માટેની રેમેડી શું છે અને એના લક્ષણો શું છે, બાળકોને કઈ રીતે આપણે પ્રોટેક્ટ કરી શકીએ, એના વિશે આજે આપણે વિડીયોમાં વાત કરીશું। શિયાળાની સિરીઝનો પહેલો એપિસોડ। તો એમાં શિયાળા માટે જે છે એના માટે સૌથી પહેલાં વાત કરીએ કે શિયાળામાં અથવા તો જનરલ ઓવરઓલ બાળકને કફ, શરદી થઈ હોય તો એના લક્ષણો શું, અને બીજા પાર્ટમાં જોઈશું કે એ શરદી અથવા તો ઉધરસ કફની હોમ રેમેડી શું છે જેનાથી બાળકને આપણે પ્રોટેક્ટ કરી શકીએ। તો આ 6 લક્ષણ સૌથી પહેલાં બાળકોની શરદી, કફ અથવા ઉધરસ અથવા તાવ માટેના। તો એમાં સૌથી પહેલાં જે છે એ બાળકને નાક બંધ થઈ જાય। શરદીના કારણે કફ થાય, કફના કારણે બાળકનું નાક બંધ થઈ જાય। બીજું છે કફના કારણે અથવા શરદીના કારણે બાળકને નાકમાંથી પાણી આવે। ત્રીજું છે કે બાળકને ઘણી વખત કફ બહુ જ થઈ ગયો હોય તો એવા બાળકોને ઘણી વખત વોમિટ થાય, જે વોમિટ થ્રુ કફ નીકળતું હોય। એના પછી ચોથી વાત કરીએ તો બાળકો જ્યારે સૂતા હોય તો જનરલી એમને કફનો કે સૂતા હોય એ દરમિયાન કોઈ અવાજ ના આવતો હોય, પરંતુ શરદી અથવા કફ હોય તો એના લીધે કફનો અવાજ આવતો હોય। પછી પાંચમું છે કે બાળકોનો નસકોરાનો અવાજ આવતો હોય, કારણ કે નાક બ્લોક થઈ ગયું હોય તો એ લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હોય તો એ વખતે નસકોરાનો અવાજ આવતો હોય। તો આ બધા અમુક લક્ષણો છે કે જે બાળકોને કફ અથવા શરદી થતી હોય ત્યારે જોવા મળે। બીજું છે શરદી થાય એટલે કફ થાય, કફ થાય એટલે ઉધરસ થાય। તો એક આખી આ સિરીઝ છે કે ચેન છે એની, કે જે બાળકને એક વખત અગર ઇનકેસ શરદી થાય છે તો એને કફ લાગે તો એને ઉધરસ થાય, અને ઘણી વખત કફ શરદીના કારણે તાવ પણ આવતો હોય છે। એનું રીઝન છે કે એ લોકો એક તો એમની નાના છે, ઇમ્યુનિટી લો છે। બીજું છે નાના બાળક હોય અગર તો એ ઘણી બધી જગ્યાએ ચાલતા હોય, ગમે ત્યાં હાથ મૂકતા હોય, પછી એ હાથ મોંમાં નાખતા હોય તો એના કારણે બી એ લોકોને ઇન્ફેક્શન લાગતું હોય, તો એના કારણે બી થતું હોય। તો આ લક્ષણો છે બાળકોને કે આના પરથી જાણી શકાય કે બાળકને કફ અને શરદી કે ઉધરસ થઈ શકે છે અથવા તો છે। આગળ વિડીયો કરીએ પહેલાં અગર આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। જ્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો ત્યારે પેલું બેલનું જે બટન છે એને જરૂરથી પ્રેસ કરજો, અને નીચે કોમેન્ટ બોક્સમાં તમારા વિચાર અમારી સાથે જરૂરથી શેર કરજો। નાવ આગળ વાત કરીએ કે બાળકોને શરદી, કફ અથવા તો ઉધરસ છે તો એમને પ્રોટેક્ટ કઈ રીતે કરવા જોઈએ, અથવા તો નથી તેમ છતાંય આપણે પ્રિકોશન લઈ શકીએ કે આપણા બાળકને શિયાળામાં આ કોઈ જ પ્રોબ્લેમ ના આવે। તો એમાં સૌથી પહેલાં છે કે બાળકને અગર કફ કે ઉધરસ છે તો તમે બાળકને અથવા તો શિયાળાની ઋતુમાં બાળકને મસ્ટર્ડ ઓઇલ, અગર નાનું છે, એક વર્ષથી નાનું છે તો બાળકને તમે મસ્ટર્ડ ઓઇલથી મસાજ કરી શકો છો। મસ્ટર્ડ ઓઇલથી મસાજ કરવાનો ફાયદો એ છે કે મસ્ટર્ડ ઓઇલનું જે પ્રકૃતિ છે એ ગરમ છે, શિયાળો ઠંડો છે, તો શરીરમાં એનો ગરમાવો રહેશે, તો બાળકને જે ઠંડી છે એ જલ્દી અફેક્ટ નહીં કરે। તો તમે મસાજ કરી શકો છો બાળકને મસ્ટર્ડ ઓઇલથી, પરંતુ મસ્ટર્ડ ઓઇલ જે છે એ ગરમ છે, ની પ્રકૃતિ ગરમ છે, એટલે હંમેશા બાળક ઉપર પેસ્ટેજ જરૂરથી કરજો, કારણ કે ઘણા બાળકોને એની સાઈડ ઇફેક્ટ થતી હોય છે। સાઈડ ઇફેક્ટ ઇન ધ સેન્સ ઘણા બાળકોને રેડ ચકામાં થઈ જાય અથવા રેશિસ થઈ જતા હોય, તો બેટર છે કે જ્યારે ઇનકેસ કદાચ તમે કરો છો તો બાળકને હંમેશા એક નાનકડો પેસ્ટેજ કરો એના પગ પર કે હાથ પર, તો તમને ખ્યાલ આવશે કે બાળકને આ શું થાય છે કે નથી થતું। સૌથી પહેલું છે મસ્ટર્ડ ઓઇલ। મસ્ટર્ડ ઓઇલની મસાજ। બીજું છે કે એક બહુ કોમન છે એ છે અજમો અને લસણ, અજમો ને ગાર્લિક।
અજમા લસણનું ને તેલમાં બનાવે તો એ તેલથી ઘણા લોકો માલિશ કરતા હોય કે એને ગરમાવો મળી રહે શરીરને, અગર કફ કે શરદી છે તો એ કપાઈ જાય. બીજું છે, ઘણા લોકો અજમાને તવી પર સહેજ શેકી એક સહેજ સ્લાઇડ શેકી અને બાળકને શેક આપતા હોય તો એના કારણે બી બાળકને એક હૂંફ મળી રહેતી હોય, એ લોકોને એમાં રિલીફ લાગતી હોય. અને ત્રીજું છે કે અજમા અને લસણની એક પોટલી બનાવે, એ પોટલીને બાળક જ્યાં સૂતું હોય એની આજુબાજુ મૂકે, એટલે એની જે સ્ટ્રોંગ સુગંધ છે, જે અરોમા છે, એના કારણે બાળકને અગર ઇનકેસ શરદી છે, કફ છે તો એ નાક બંધ ના થાય અને એને એ આરામથી શ્વાસ લઈ શકે. અગર નથી અને તમને એવું લાગે છે કે શિયાળામાં અમુક લોકો મૂકતા હોય છે કે બાળકને એનાથી પ્રોટેક્ટ રહે કે એને શરદી કે કફ ના લાગે, તો બી તમે કરી શકો છો. એના પછી અગર બાળક 6 મહિના કે 12 મહિનાથી મોટું છે તો લીંબુ અને મધનો મિક્સ કરીને પાણીમાં મિક્સ કરીને બી તમે પીવડાવી શકો, અથવા તો એક ચમચીમાં થોડું મધ અને થોડું લીંબુનો રસ મિક્સ કરીને બી બાળકને પીવડાવી શકાય, તો એ બી શરદી કફમાં મદદરૂપ થશે એને ઓછું કરવામાં અથવા તો ના થાય એના માટે. બીજું છે, પાંચમું જે છે એ છે, અગર બાળક 6 મહિનાથી નાનું છે અથવા તો 1 વર્ષથી નાનું છે અને જો તમે એને બ્રેસ્ટ ફીડ કરાવો છો તો શિયાળામાં ખાસ કરાવો. જે આપણા બ્રેસ્ટ મિલ્કમાં એન્ટીબોડીઝ છે જે બાળકોને ઇન્ફેક્શન માટે, કોલ્ડ ફ્લૂ સામે રક્ષણ આપશે, તો એ બાળકોને અને જે કફ છે અથવા તો શરદી છે તો એ નહીં થવા દે અથવા તો એની સામે એને રક્ષણ આપશે. એના પછી છે, બાળક 6 મહિનાથી મોટું હોય અથવા તો 1 વર્ષથી મોટું હોય અને 6 મહિનાથી નહીં, 1 વર્ષથી મોટું છે બાળક અને એને તમે ગાયનું દૂધ શરૂ કર્યું છે તો ગાયના દૂધમાં તમે જિંજર પાવડર, સૂંઠનો પાવડર, એના પછી થોડીક હળદર, એના પછી કેસર અને ઇલાયચી આ નાખી મિક્સ કરીને તમે એને આપી શકો છો. થોડું જાયફળ એડ કરી શકો છો. હું જનરલી માહિરને આપું છું આ રીતે કે તો એ એક જે આ બધા જે સૂંઠ છે, જાયફળ છે યા પછી કેસર છે તો એમની પ્રકૃતિ ગરમ છે, તો એ બાળક એ દૂધ મારફતે ગરમ શરીરમાં જશે તો જલ્દી શરદી અથવા તો કફ નહીં થવા દે. એના પછી બ્રેસ્ટ ના વાત કરીએ, અગર આપણા ફેમિલી મેમ્બર્સમાં કોઈને કફ અથવા શરદી હોય અને આપણા ઘરમાં બાળક નાનું છે તો એ સમય દરમિયાન એ વ્યક્તિની આસપાસ આપણું બાળક ના જાય એની ખાસ કાળજી રાખો. કારણ કે તમે માર્ક કર્યું હશે કે શરદીનો ચેપ આપણને જલ્દી લાગે છે, તો એ સ્પેશિયલી બાળક નાનું છે તો એને જલ્દીથી લાગશે, એટલે બને તો ટ્રાય કરો કે અગર આપણા ફેમિલી મેમ્બર્સમાં કોઈને કફ કે શરદી હોય તો એમની આસપાસ બાળક ના જાય, એટલા સમય સુધી એ વ્યક્તિ બાળકને ના રમાડે. તો આ રીતે બી એને બાળકને આપણે પ્રોટેક્ટ કરી શકીએ છીએ. એ સિવાય અગર બાળક 6 મહિનાથી મોટું છે તો એને આપણે ઉપરથી ખાવાનો ખોરાક ખવડાવવાની શરૂઆત કરી હશે તો એ ખોરાકમાં શિયાળામાં તમે એને સૂપ પીવડાવી શકો છો. સૂપમાં તમે ગાજરનું, ટામેટાનું, એમાં લસણ નાખીને થોડુંક આદું નાખીને એક થોડુંક એને પીવડાવવામાં આવે તો એને થોડીક ગરમાવો રહેશે, તો સૂપ તમે એને પીવડાવી શકો, તો એ બી શિયાળામાં બાળકને શરદી અને કફ સામે રક્ષણ આપશે. અને લાસ્ટ ટિપ્સ છે કે બાળકને એવરી યર ઇન્ફ્લુએન્ઝાની અથવા તો ફ્લૂની જે વેક્સિન છે, રસી જે છે એ અપાવવી જોઈએ, જેથી બાળકને આખા વર્ષ દરમિયાન જ્યારે બી સિઝન ચેન્જ થાય અથવા આવું કંઈ પણ થાય છે, કારણ કે શિયાળામાં અથવા ચોમાસામાં ડેન્ગ્યુ છે કે પછી કફ, ઉધરસ, શરદી, તાવના જે પ્રમાણ છે એ જનરલી વધી જતા હોય છે અને એ બાળકોને પહેલાં અફેક્ટ કરે છે. તો એવરી યર તમારા પીડિયાટ્રિશિયનના એડવાઇસ મુજબ અગર એ લોકો એડવાઇસ કરે છે તો તમે એવરી યર બાળકને ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન અપાઈ શકો છો. અમને અમારા ડૉક્ટર અહીંયા જે છે એ સજેસ્ટ કરે છે કે એવરી યર તમે બાળકને ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન અપાવવી જોઈએ, જે બાળકને આ બધા નાના નાના પ્રોબ્લેમ સામે રક્ષણ આપશે. તો આ હતી આજની આપણો વિડીયો કે કફ અને શરદીના લક્ષણો કયા અને એની હોમ રેમેડીઝ શું. નવ માહિરની વાત કરું તો માહિર જન્મ્યો છે નવેમ્બરમાં, એટલે એ વખતે તો એ 2-3 મહિના એનો જે પહેલો જે શિયાળો હતો તો એમાં એને બ્રેસ્ટ ફીડ કરાવતી હતી હું, અને બીજું છે કે મમ્મી એને મસાજ કરતા હતા તો એનાથી એને ગરમાવો મળતો હતો. અને જે લાસ્ટ યરનો એનો સેકન્ડ શિયાળો હતો તો 1 વર્ષનો થઈ ગયો હતો લાસ્ટ વિન્ટરમાં, તો એ વખતે મેં એને દૂધની શરૂઆત કરાવી હતી. તો દૂધમાં હું ઇલાયચી,
પછી સૂંઠ અને કેસર નાખીને આપું છું. અને હાલ બી અત્યારે બી હું એને ઘણી વખત એવું રેગ્યુલરમાં દૂધ બનાવી આપું છું. બીજું છે કે શરદી અને કફના લીધે ઉધરસ થતી હોય તો એમાં ટર્મરિક હળદર બહુ મહત્ત્વનો રોલ પ્લે કરે છે. તો જ્યારે બી દૂધ બનાવો તો 1 પિંચ જેટલું બી હળદર નાખો. તો માહિરને એવું દૂધ ભાવે છે તો એ જ આરામથી પી લે છે. તો એના કારણે દૂધ વોર્મ હોય તો, અને માહિર પીવે છે બી વોર્મ મિલ્ક, તો એના કારણે એને પ્રોબ્લેમ નથી આવતો. તો એ બી હું ટ્રાય કરું. બીજું છે કે મસાજ કરીએ, અને જનરલી કહી શકાય કે ઘરમાં કોઈને કફ કે એવું થાય, ઉધરસ થાય તો એને થોડા ટાઈમ અવોઇડ કરીએ કે વ્યક્તિ સાથે, કોઈ પણ ફેમિલી મેમ્બર હોય એમની સાથે માહિર ના રમે. તો આવી નાની નાની ટિપ્સ હું પોતે માહિર માટે ફોલો કરું છું, જે મેં તમારી સાથે અહીંયા શેર કરી છે. આ સિવાયની કોઈક એવી ટિપ્સ હોય કે તમે મારી સાથે શેર કરવા માંગતા હો તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરી શકો છો. તો આ હતો આજનો આપણો વિડીયો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂરથી કરજો. થેન્ક યુ સો મચ વોચિંગ અસ. સી યુ નેક્સ્ટ ટાઈમ. ટીલ ધેન, સ્ટે હેપી, સ્ટે હેલ્ધી.